सदानंदाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने थी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्र सागर ग्रंथनी अंदर पूर्व छठू और तरंग बेतालीस एम छेल्ले कथा लखे छे भगवान श्री हरि भोयराना वात्सुर खाचर ने पश्चाताप करावी अने पछी थी एने नियम आपी त्यांथी सरदार गाम प्रत्ये गया छे। आधारानंद स्वामी लख्यू के भगवान श्रीहरिनो स्वभाव एवो हतो के कोई व्यक्ति ध्यान करतो होय कोई व्यक्ति भजन करतो होय परंतु जो धर्मने न पाड़तो होय तो भगवान ने ए गमतू नथी। महाराज के करोड़ों वर्षों सुधी ध्यान करे करोड़ों गणों अमारो निश्चय होय पन धर्म में जो काचप होय तो महाराज के अमने न गमे। आगळ स्वामी लखे छे मुक्तमणि उत्तम राजा ने कथा संभळावे छे पूर छठ्ठू तरंग तेतालीस श्री हरिवर जे थाल ही सो सब संत कुदीन कर मुख को सो धोई के मुखवास सोलिन संतन रूप को दर्शन देन हित आई बैठे हरि पास बैठे सो सब ही जेवने प्रसन्न मन हुलास बैठे सो सब ही जेवने प्रसन्न मन हुलास। महाराज सरदार नी अंदर जम्बा बैठा छे श्रीहरि थाळ मां जे भोजन जम्या ते संतो ने पण आप्यु पछी हाथ अने मुख धोया अने मुखवास लीधो संतो ने अने दरबारो ने दर्शन देवा माटे श्रीहरि तेमनी पासे जईने बैठा होसीला बधा संतो ने दरबारो प्रसन्न मन थी जम्बा बैठा संतो ज्यां सुधी जमता रह्या त्यां सुधी श्रीहरिए तेमने दर्शन दीधा ज्यारे जमीने सब उठ्या त्यारे तेमने श्रीहरिए कह्युं सवारे उठीने तरत ज चालवुं छे। संतो अने हरिभक्तो बधाय जमवा बैठा त्यां महाराज सामेथी एमने दर्शन देवा माटे गया। संतो ज्यां सुधी जमता रह्या त्यां सुधी महाराजे दर्शन दीधा कारण के संतो तो भोजन जमता नहोता महाराजनी मूर्ति ज जमता था। ओलू भोजन तो महाराजनो प्रसाद हतो शरीरने टकावा माटे ज ए भोजननो स्वाद लेता था के भोजनने जमता था स्वाद तो एमने मूर्तिनो हतो। जमे छे भोजन पण टेस्ट कयो आवे छे मूर्तिनो। आपणे बैठा होय मूर्ति हामे अने टेस्ट कोनो आवे भोजननो आटलो फेर छे। आपणी हामे महाराजनी मूर्ति मूकी दीधी होय ने અને આપણે ભોજન કરતા હોય ને તો આપણને ટેસ્ટ ભોજનનો આવે મૂર્તિનો ના આવે। આપણે જો આપણા હરિભક્તોના ઘર હોય મંદિરના કિચન હોલ જમવાના છે ત્યાં બધે મૂર્તિઓ સૂત્રો આ બધું લગાવવાનું કારણ શું છે કે આપણે જ્યારે ઠાકોરજી જમાડવા બેઠા હોઈએ ત્યારે આપણને નજરની સામે મૂર્તિ દેખાય આપણને નજરની સામે સૂત્રો વંચાય જેનાથી આપણને સ્વાદ એ લખેલા સૂત્રોના વિચારનો આવે મૂર્તિનો આવે છતાં પણ આપણું ગાફલપણું એટલું બધું અપગ્રેડ હોય છે એટલું ઊંચું હોય કે જમાડવા બેઠા હોય તો મૂર્તિ યાદ ના આવે મૂર્તિ યાદ કરતા હોય તો જમવાનું યાદ ચોક્કસ આવે
જ્યારે ભગવાનના આ સંતો મૂર્તિને જ પીવાવાળા હતા એટલે મહારાજ એમને ઠેક સુધી દર્શન દીધા. પછી મહારાજે સંતોને કીધું કે આપણે સવારે ઉઠીને તરત ચાલવું છે, સરદાર છોડી દેવું છે. એટલે એક જ દિવસ થયો છે મહારાજને સરદાર આવે. પછી શ્રીહરિએ એ ચરણોમાં બે ચાખડીઓ પહેરીને બધા પાર્ષદો સાથે ઉતારે આવ્યા. બે મસાલો કરાવી હતી ત્યારે શ્રીહરિએ પીતાંબર અને ધોતી પહેરી હતી. કરમે રૂમાલ પીતાંબર ધારે, પહેરી લીએ ઉર ફૂલ કે હારે, ફૂલ કે બાજુ ભુજ પૂંચી બનાવો, ફૂલ કે બાજુ ભુજ પૂંચી બનાવો, ફૂલ કે તોરા સિર લીએ લટકાવો, ફૂલ કે તોરા સિર લીએ લટકાવો. શ્રીહરિએ પીતાંબર ધોતી પહેરી, હાથમાં રૂમાલ હતો, છાતી ઉપર ફૂલના હાર પહેર્યા હતા, ફૂલના બાજુબંધ ભુજાઓ ઉપર બાંધ્યા હતા, ફૂલની પહોંચીઓ પણ પહેરી હતી, ફૂલના તોરા મસ્તકે લટકતા હતા, બંને કાન ઉપર ફૂલોના ગુચ્છ શોભતા હતા. મૂર્તિની શોભા જોઈને રતિપતિ કામદેવનું મન પણ લોભાઈ જતું હતું. ફૂલના હારથી પાક છવાઈ ગઈ હતી, જાણે ફૂલોથી જ પાક બાંધી ન હોય. સુંદર જરકસી કોરવાળો કસુંબી રેંટો ખભા ઉપર નાખ્યો હતો. આવા શ્રીહરિ આવીને હિંડોળા ખાટ ઉપર બેઠા, તેમની છબી અદ્ભુત બની હતી જેનું વર્ણન કરી શકાતું નથી. લલાટની વચ્ચે કુમકુમનો ચાંદલો કર્યો હતો, તેને જોઈને જોતાની સાથે લોકોના મન ખેંચાઈ જતા હતા. સવારના પોરમાં શ્રીહરિ અને સંતો નીકળવાના છે, આવી વાત સાંભળીને દરબાર વગેરે સૌ મુક્તાનંદ સ્વામીની પાસે આવ્યા. જે દરબાર હતા તોંગાભાઈને બધા, એ બધાને ખબર પડી કે મહારાજ તો સવારે નીકળવાની વાત કરે છે. બધા મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા સ્વિચ ઓફ કરવા. સવારે નીકળે નહીં એ રોકવા માટે મહારાજ પાસે તો ડાયરેક્ટ જવાય નહીં, એટલે મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામીને હાથ જોડીને કીધું. પછી દરબાર તોંગાભાઈએ બે હાથ જોડીને સ્વામીને કહ્યું, શ્રીહરિએ સવારમાં ચાલવાનું નક્કી કર્યું છે. તે સાંભળીને મનમાં દુઃખ થાય છે, પણ શ્રીહરિની આગળ જઈને કોણ વાત કહે? ભગવાનને વાત કરવી હોય, મોટા પુરુષને વાત કરવી હોય તો ઘણી વખત સંકોચ થાય. તોંગાજી કહે છે, મહારાજનો આવો નિર્ણય છે, હવે જો સવારની અંદર નીકળવાનો નિર્ણય મહારાજે કર્યો હોય તો અમને તો બિલકુલ ના ગમે, કારણ કે મહારાજ આજે આવ્યા અને સવારમાં તો નીકળવાની વાત કરે છે, તો અમારે તો ભગવાનને કહેવાય નહીં. સદગુરુ રામાનંદ સ્વામી અહીં વારે વારે આવતા, સૌને પ્યારથી બહુ દર્શન દેતા, આ સરદાર ગામને પોતાનું માનીને ઘણી વાર મહિનો ને બે મહિના સુધી રહેતા હતા. મુક્તાનંદ સ્વામીને કહે છે, આમ તો સ્વામી સરદારથી જ રામાનંદ સ્વામીના યોગમાં આવ્યા ને, એટલે સરદારમાં જ સ્વામી જ્યારે ચાતુર્માસમાં કથા કરવા આવ્યા ત્યારે જ મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીના યોગમાં આવી સાધુ થવા માટે સ્વામી પાસે રહ્યા. એટલે તોંગાભાઈ કહે છે, રામાનંદ સ્વામી તો અહીં બહુ રોકાતા, શ્રીહરિ તો અહીંયા 5 દિવસ પણ ટકતા નથી, તો સત્સંગ કઈ રીતે વધશે? ભગવાન જો અહીં સરદારમાં રહેશે તો સત્સંગ વધશે, નહીં તો અમારા 4 ના 4 ઘર રહેશે. કારણ કે ભગવાન રહે તો ભગવાનની ભેગા સંતો રહે, સંતો રહે તો સંતો કથા વાર્તા કરે, કોઈ નવા આવ્યા હોય એને બોલાવે. પણ તમે જો એવી રીતે આવી રીતે ભગવાન કરવાના હોય કે એક જ દિવસ રહીને જતા રહે તો સરદારમાં સત્સંગ નહીં વધે. મુક્તાનંદ સ્વામીને કહે છે તોંગાભાઈ, અમે શ્રીહરિને કહી શકતા નથી. શ્રીહરિ 5 દિન ન ટીકહી, 5 દિવસ ટકતા નથી. શબ્દ જો એવું ના કીધું, 5 દિવસ રોકાતા નથી. બહુ ભાવાવેશમાં આવી જાય ને, બહુ ભાવમાં વ્યક્તિ આવી જાય ને, બહુ હેતમાં વ્યક્તિ આવી જાય ને, ત્યારે એને શું બોલે ખબર ના હોય, એમ કે તમે તો ટકતા જ નથી. ખરેખર ભાષા વિવેકની એવી હોવી જોઈએ કે મહારાજ 5 દિવસ પણ રોકાતા નથી. પણ શબ્દ કેવો છે, શ્રીહરિ 5 દિન ન ટીકહી. હરિચરિત્રનું સાગર ડાયરી છે, જેવું જે બોલ્યા ને એવા બેઠા શબ્દો આમાં લખાના છે. કોઈ સુધારો વધારો સ્વામીએ કર્યો નથી કે આલો ભાઈ પાછળવાળા વિચારશે કે આવો શબ્દ વાપરો, આવો જેવું બન્યું જેવું જોયું એવું મુક્તાનંદ સ્વામી બોલ્યા, જેવું મુક્તાનંદ સ્વામી બોલ્યા એવું જ આદરાનંદ સ્વામીએ લખ્યું. નહીં તો લગભગ ગ્રંથો જેમ કે શ્રીમદ સત્સંગી જીવન છે,
શ્રીહરિ દિગ્વિજય છે, શ્રીહરિ લીલા કલ્પતરુ છે, આ બધા ગ્રંથો જે છે ને એનું સંશોધન થાય. ગ્રંથ લખ્યા એવાને એવા છપાઈ નથી ગયા, એનું સંશોધન કરવામાં આવે, યોગ્ય કંઈક ભાષાકીય શુદ્ધિ કરવાનું એ કરવામાં આવે. જ્યારે હરિચરિતનો સાગર ગ્રંથ એવો દેખાય છે કે જેની અંદર શુદ્ધિ બાજુની નજર નથી રાખવામાં આવી, જેવું બન્યું એવું લખ્યું, એટલે ડાયરી છે, પડે પડનો શ્રીજી મહારાજનો અહેવાલ છે, કયા ભક્ત કયા સંત એને કેવું બોલ્યા, કેવું થયું, આખી એક વાટાઘાટો. જેવી રીતે આપણે એક આપણે જનરલ આપણે રહેતા હોઈએ અને સહજ આપણે જે વાતો કરતા હોઈએ, આપણી વચ્ચે જે વાતોની આપ લે થાય એની કોઈ ડાયરી બનાવતું હોય, લખ્યા કરતો હોય, સેમ એવું છે. હરિચરિતનો સાગર એટલે મહારાજની ડાયરી છે, સુધારો વધારો કાંઈ નહીં. પાંચ દિવસે શ્રીહરિ ટકતા નથી. શ્રીહરિ પાંચ દિન ન ટીકહી, તેહી કર સત સંગ કેસે બઢહી, હરે કો કહી સકે ન હમહી, હરે કો કહી સકે ન હમહી, તેહી કારણ કહત હે તુમહી, તેહી કારણ કહત હે તુમહી. અમે શ્રીહરિને કહી શકતા નથી, એટલા માટે આપને કહીએ છીએ. શ્રીહરિ આપનું કહ્યું કંઈક માને છે, કારણ કે તેઓ આપને ગુરુના રૂપમાં જાણે છે. મુક્તાનંદ સ્વામીને આ હરિભક્તો કહે છે, સ્વામી તમારું મહારાજ માને છે, અમે તો કહી ના શકીએ. મહારાજે સારંગપુર પ્રકરણનું બીજું વચનામૃત, બહુ વાંચવા જેવું છે, સમજવા જેવું છે, વિચારવા જેવું છે. ભગવાનની મૂર્તિમાં હેત થયાનું વચનામૃતનું હેડિંગ જ એવું છે. સ્વયં પ્રકાશાનંદ સ્વામીનો પ્રશ્ન છે, ભગવાનની મૂર્તિમાં હેત કયે પ્રકારે થાય, કયે પ્રકારે અતિશય હેત થાય. પછી શ્રીજી મહારાજે પ્રકાર કીધા, ભગવાનની મૂર્તિમાં હેત થવાના પાંચ પ્રકાર છે. સ્વાર્થે કરીને થાય, રૂપે કરીને થાય, ગુણે કરીને થાય, કામે કરીને થાય. મહારાજ કે ગુણે કરીને જે હેત રહે છે એ ટકે છે, બાકીના બધા હેત નાશ પામે છે. ગુણે કરીને જે હેત થયું એ ટકે છે. સોમલા ખાચરે પૂછ્યું, મહારાજ ગુણ ક્યાં, ઉપરલા કે અંદરના? મહારાજ કે ઉપરલા ગુણે શું થાય, મન વચન અને કર્મના ગુણે વર્તે ત્યારે મહારાજ કે જે હેત થાય એ સાચું. પછી મહારાજે ત્યાં વચનના ગુણે કેમ વર્તવું? તો મહારાજ કે ભગવાને કોઈ આજ્ઞા કરી હોય કે મોટા સાધુએ કંઈક આજ્ઞા કરી હોય તો તત્કાળ ના પાડવી નહીં. પ્રથમ તો એમ જ કહેવું કે હે મહારાજ, તમે જેમ કીધું છે એમ કરીશ. પછી એ વચનને જો ઠેલવું હોય તો ભગવાનની પાસે રહેતા હોય એવા મોટા સાધુને કહી અને એનું સમાધાન કરાવવું. સારંગપુરનું બીજું એ જે છે એ જ ઘટના આ ચરિત્રમાં છે કે શ્રીજી મહારાજે નિર્ણય કર્યો છે સવાર નીકળવું છે, પણ એ નિર્ણયને ફેરવડાવો છે તો મોટા સાધુ એમની પાસે રહેતા એવા મુક્તાનંદ સ્વામી પાસે જઈને આ હરિભક્તોએ વિનંતી કરી કે મહારાજ તો આવું કહે છે, પણ તમે જો મહારાજને કહેશો તો મહારાજ તમારું માનશે. ત્યારે મુક્તાનંદ સ્વામીએ તેમને કહ્યું, ચાલો હું તમારી સાથે સૌની સાથે આવું છું. સ્વામી કે જો વિનંતી તો તમારે જ કરવી પડે, હું તમારી હારે આવું ખરો, તમારી વચ્ચે જ હું કદાચ મહારાજને વિનંતી કરું, તમારા વતીથી કરું, પણ તમારે મારી હારે રહેવું પડે. હાલો ભાઈ, રામદાસજી સ્વામી વૃદ્ધ છે, પહેલાં આપણે તેમને પૂછીએ. વૃદ્ધ સંત કહે તેમ કરવું તે સદાને માટે સુખરૂપ હોય છે. મુક્તાનંદ સ્વામીએ પાછો વિવેક વાપર્યો, સ્વામી કે આપણે મહારાજ પાસે ડાયરેક્ટ નથી જવું, પહેલાં આપણે રામદાસ સ્વામી પાસે જઈએ. રામદાસ સ્વામી રામાનંદ સ્વામીના બહુ જૂના શિષ્ય હતા, સારંગ ગામના હતા, ખેતરમાં હળ હાંકતા હતા. રામાનંદ સ્વામી ત્યાંથી નીકળ્યા અને રામાનંદ સ્વામી એટલું જ કીધું કે આ બળદના પૂંછડામાં હાથ કેટલા દિવસ નાખવા છે. સારંગ ગામના ખેતરની અંદરથી જે મુમુક્ષુ ચાલતો થઈ ગયો રામાનંદ સ્વામીની ભેગા, એ ભાઈ રામદાસ સ્વામી થયા. શ્રીજી મહારાજના જે ગુરુભાઈઓ હતા, 12 ગુરુભાઈઓ હતા, એમાંના મોટા ગુરુભાઈ ભાઈ રામદાસ સ્વામી હતા. મુક્તાનંદ સ્વામીથી પણ દીક્ષામાં ભાઈ રામદાસ સ્વામી મોટા હતા. ભાઈ રામદાસ સ્વામી પાછા ઉંમરવાળા પણ હતા, વૃદ્ધ પણ હતા. અને વૃદ્ધનું કરેલું પ્રમાણ છે, હંમેશા આજના યુવાનો બહુ સ્પીડમાં દોડતા હોય પણ અનુભવી, જેને ઝાઝા ચોમાસા જોયા હોય એવા અનુભવીને પૂછે ને, એ જેમ કે એમ કરે તો અથડાય ઓછા, નહીં તો i8 ને i10માં તો અથડામણ જ થાય, એમાં ગાડી ક્યારેક તો ભટકી જ જાય.
પણ જૂના આ દાદાઓ જેવા હોય ને એને પૂછો ને તો એને એટલા બધા રસ્તા ખબર હોય કે આનું આમ કરવું જોઈએ, આનું આમ કરવું જોઈએ, આનું આમ કરવું જોઈએ. અનુભવી એટલે કહેવાય છે ને, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. વર્ષોનો જેને અનુભવ હોય એ જે કહે ને એ બહુ પ્રમાણભૂત કહે. એટલે વૃદ્ધને દરેક ઘરની અંદર વૃદ્ધ જ્યાં હોય ને એ બહુ ભાગશાળી છે. વૃદ્ધ તો ઘરમાં જ્યાં સુધી હોય ત્યાં સુધી એ મોટા ભાગ્યશાળી, એ પરિવારજનો કે કોઈક માથે છત્ર છે, કોઈક એને અનુભવની વાત કહેવાવાળું છે. જ્યાં વૃદ્ધ નથી, જેના ઘરમાં વૃદ્ધ નથી, કોઈ વડીલ નથી, એ જગ્યાએ શું થાય એનું નક્કી નહીં. જેમ કે દીકરા દીકરીઓ છે તો એની માટે વડીલ એના માતા પિતા છે, એ માતા પિતા છે એની માટે વડીલ એના માતા પિતા છે, એ જરૂરી છે. અમારે ત્યાગી હોય તો પણ એમાં વૃદ્ધ હોય તો એ વધારે કામ લાગે, કલ્યાણના માર્ગમાં, ધર્મના માર્ગમાં. નહીં તો બધી જ ફાસ્ટ ગાડીઓ ભેગી થઈ જાય 22મી સદીની, તો એક્સિડન્ટ થયા વિના ના રહે. ત્યાગી હોય તો એક્સિડન્ટ થઈ જાય, કારણ કે બધી સ્પીડ હોય. પણ ગુરુજી જેવા મોટા પુરુષ માથે હોય, અનુભવી વર્ષોના, એ પછી આપણને અમુક અમુક બ્રેકો મરાવે, આટલી બ્રેક જોઈએ, આટલું આમ કરવું જોઈએ, આટલું આમ કરવું જોઈએ. તો એની અંદરથી, એના અનુભવથી આપણા જીવન ઘડાય. ભાઈ રામદાસજી સ્વામી વૃદ્ધ છે, પહેલાં આપણે તેમને પૂછીએ. વૃદ્ધ સંત કહે તેમ કરવું તે સદાને માટે સુખરૂપ હોય છે. મહારાજ પાસે પણ જતા પહેલાં આપણે વૃદ્ધની સલાહ લઈએ, મુક્તાનંદ સ્વામી કે, પછી આપણે જઈએ કે ખરેખર આપણે મહારાજને કેવું ના કેવું આ બધું જાણી લઈએ કે વૃદ્ધ સંતની શું રૂચિ છે. પાછું પાછું સ્વામીને થોડીક વાર થઈને વિચાર ફર્યો, મુક્તાનંદ સ્વામીને. જો કે રામાનંદ સ્વામીએ તો પોતે જ કહ્યું છે કે શ્રી હરિ જેમ કહે તેમ જ કરવું, આવું રામાનંદ સ્વામીએ જ કીધું છે. એ જ સદા સુખી થવાની રીત છે. શ્રીહરિ આ સત્સંગના ધણી છે, બધી જ જવાબદારી તેમના હાથમાં છે, તેઓ બધી બાબતને સાક્ષાત જાણે છે, માટે તેઓ આપનું હિત જ કરે છે. મુક્તાનંદ સ્વામી પાછા હરિભક્તોને સમજ આવે છે કે આપણને તો રામાનંદ સ્વામી આવી આજ્ઞા કરી છે, એટલે જે પ્રમાણે મહારાજ કરે છે એમાં આપણું હિત જ હોય એવું આપણે માનવાનું છે. આપણે તો ક્યારેક પોતાનું અહિત થતું હોય તેને પણ સમજી શકતા નથી, પણ શ્રી હરિની જ્ઞાન દ્રષ્ટિ તો નિરાવરણ છે. તેઓ બધું જ જાણે છે, તેઓ જે કરે અને કહે તે બધું અત્યારે આપના હિત માટેનું જ હોય તો પણ ચાલો. સ્વામીએ આટલું તો હરિભક્તોના મગજમાં ફિટ કરી દીધું, કારણ કે મહારાજ શું જવાબ આપશે? જો મહારાજ ના પાડશે કે અમારે નથી રહેવું, કાલ જવું જ છે, તો આ હરિભક્તો પાછા બહુ દુઃખી થશે કે અમે તો સ્વામીને લઈ ગયા તોય મહારાજે ના માન્યું. એટલે સ્વામીએ પહેલેથી થોડીક ભૂમિકા બાંધી દીધી કે આપણે તો મહારાજની ઈચ્છામાં આપણી ઈચ્છા ગણવાની છે. મહારાજ જે પ્રમાણે આપણને વર્તાવે એમાં વર્તવાનું છે. આપણી નિરાવરણ દ્રષ્ટિ નથી, મહારાજની નિરાવરણ દ્રષ્ટિ છે. એમને આપણા હિત અહિતની ખબર હોય, આવું સ્વામીએ સમજણ આપી દીધી. ખરેખર આગ્રહ તો હોવો જોઈએ પણ સમજણ પણ હોવી જોઈએ. ઘણી વખત સમજણ વિનાનો આગ્રહ છે એ ભગવાન ને ભગવાનના સાધુ માટે બહુ જોખમી બની જાય, કારણ કે એને સમજણ વિનાનો આગ્રહ કર્યો કે તમે આમ કરો ને કરો. હવે એ કરવાની અંદર ઘણી વખત બીજા 10 પ્રોબ્લેમ થાય હોય એની એને ખબર ના હોય. હવે જો એના કયા પ્રમાણે ન વર્તે તો એનો સત્સંગ પાછો પડે. એટલે સત્સંગમાં એટલી સમજણ દરેક આપણે મુમુક્ષુ, એમાંય ખાસ તમે ગૃહસ્થ આશ્રમના ભક્તો, એને રાખી મૂકવાની કે અમારી અરજી બાકી મરજી ભગવાનને મોટાની, નહીં તો એની અરજી પાસ ના થાય તો સત્સંગે ઉડી જાય. અરજી જો પાસ ના થાય તો એનો સત્સંગે ઉડી જાય. માટે ભલે સારો આ લોકોને મહારાજને રાખવા છે તો શું ખોટું કામ છે? સારું જ કામ છે, સાચું જ કાર્ય છે. પણ મહારાજને આગળ બીજા 10 કાર્ય હોય તો એ, આજે ગુરુજી અહીંયા આવ્યા હોય, 10 દિવસનો પ્રોગ્રામ હોય અને એવી જાહેરાત થઈ હોય કે 10 દિવસ છે તો ક્યાંય બહાર પ્રોગ્રામ નથી, કદાચ કોઈ ઇમરજન્સીમાં કોઈનું નવું ઘર હોય તો ભલે પગલાં, બાકી કોઈ જગ્યાએ જવાનું નથી, બધા અહીં સાંજે કથાવાર્તાનો લાભ લેજો. હવે હરિભક્તો કે ના, મારે ઘેર પગલાં 2 વર્ષથી નથી થયા, 2 વર્ષથી નથી થયા, બધાને ઘેર પગલાં કરવા નીકળે તો થાય શું? વીકડેઝ હોય, દિવસે તો કોઈ અવેલેબલ નથી, સાંજે જ બધાને જોઈએ તો સાંજે જાય,
તો એક હારે 400 વ્યક્તિની કથા સાંભળવાની જાય, એના કરતાં ગુરુજી અહીંથી 1 કલાક કથા કરે ને દર્શન આપે તો એક હારે કેટલાને દર્શન થાય ને કેટલાને વાત મળી ગઈ. ઓલો એક જણ લાભ લે, એ 10 મિનિટ એના સોફા પર બેસીને બહાર નીકળે, અહીં બેઠા 1 કલાક 500 વ્યક્તિને લાભ મળે તો કયું આયોજન ગોઠવવું જોઈએ? તો કે 500ને મળે એ જ ગોઠવવું જોઈએ. પણ ઓલો જો 10 મિનિટનો એનો સ્વાર્થ છોડી ન શકે અને જો પેલું 500 આયોજન થાય ને એની પાસે સમજણ ઓછી હોય તો એનો સત્સંગ ઉડી પણ જાય, એવું થાય. માટે દરેક ભાવનાવાળી વસ્તુની અંદર સમજણરૂપી અરીસો, સમજણરૂપી ચશ્મા આગળ રાખવાના. એટલે ભાવના છે એ ભાવના કોઈ દિવસ ભોગમાં ના પરિણમી જાય, નહીં તો ભાવના જ આપણો ભોગ લઈ લે. જે આપણી ભાવના છે એ જ આપણો ભોગ લઈ લે કે કેમ નહીં. અરે ભાઈ ના થાય, કેટલીક વાર એવી સિચ્યુએશન હોય બધું જ કરવું હોય તોય ના થાય. કેવી રીતે થાય? કેટલીક વસ્તુ નથી શક્ય બનતી તો ના જ બને. એટલે ભાવના તો ચોક્કસ રાખવી, હમણાં આગળ આવશે વાત. હવે વાત એવી થઈ કે રામદાસ સ્વામી પાસે જઈએ. પાછું મુક્તાનંદ સ્વામી કીધું કે આમ તો મહારાજ જે કરે આપણે ફાઇનલ જ રાખવું જોઈએ, કારણ કે રામાનંદ સ્વામી આપણને કીધું છે કે શ્રીહરિ આપણા ધણી છે, એ જે કરે એ બરાબર છે, છતાંય ચાલો તમારી સાથે હું આવું છું, તો પણ ચાલો આપણે જઈને તમારી જે ઈચ્છા હોય તે શ્રીહરિને કહીએ, પછી જેમ શ્રીહરિ કહે તેમ તમારે કરવું, પરંતુ તમારી ઈચ્છા તો આવી હોવી જોઈએ. હવે પાછા સ્વામી હજુ જતા જતા તો મુક્તાનંદ સ્વામીની હથરોટી તો જો, મહારાજ પાસે જતા પહેલાં તો એને મેન્ટલી પ્રિપેર કરી દીધો. ઘણી વખત શું થાય, તમે હરિભક્તો હો ને એ તમે કહો સ્વામી બધા જ સંતો આવજો. હવે ઘણી વખત અમારે બધા સંતોને આવવાનું શક્ય બને જ નહીં, અને હરિભગતનો આગ્રહ હોય બધા સંતો આવવા જોઈએ, ગુરુજી આવવા જોઈએ, આ સ્વામી આવવા જોઈએ, આ આવવા જોઈએ, આ આવવા જોઈએ. હવે તમારો આગ્રહ બધો જ હોય પણ ઘણી એક વખત શક્ય નથી થઈ શકતું, કારણ કે એ પ્રકારની સિચ્યુએશન હોય. હવે તમે આગ્રહ કર્યો કે આ સ્વામી આવે, આ સ્વામી આવે, આ સ્વામી આવે, પણ ત્યારે એક વસ્તુ વિચારવાની કે અમારી તો અરજી છે, તમારો ભાવ છે બસ, પછી જે સ્વામી આવ્યા એ. માની લો કે અહીંથી આવવાનો હતો હું અને કાલે એવી સિચ્યુએશન થઈ કે હું ના આવી શક્યો, સુરત સ્વામી આવવાના હતા ને ના આવી શક્યા, અને ગુરુજી આજ્ઞા કરી કે ઋષિ સ્વામી ને ધ્યાન સ્વામી આવશે, તો તમારી માટે ઋષિ સ્વામીને ધ્યાન સ્વામી આવ્યા તો સમજી લેવાનું કે ભાઈ સુરત સ્વામી નિષ્કામ સ્વામી જ આવ્યા. એ નહીં અને ગુરુજી એમ કે ભાઈ ન્યાલકરણ ભગતને એક હરિભ ભગત આવશે, તો તમારી માટે એ જે આવ્યા એ તમે જે ભાવના કરી હતી એ જ આવ્યા. અને એવું કહી દે કોઈ નહીં આવે, કોઈ નહીં આવે, ફોનમાં આશીર્વાદ લઈ લેજો, તો પણ તમારા માટે એ જ આવે. આવી સમજણથી સત્સંગ. એટલે મુક્તાનંદ સ્વામી કેવી હથરોટી વાપરે છે, મહારાજ પાસે લઈ જતા પહેલાં ઓલાના માઇન્ડને બરાબર છે ને સેટઅપ કરી દે છે ઓપરેશન કરીને. સ્વામી પાસે આ બહુ સારી હથરોટી હતી, બહુ સારી હથરોટી હતી. કેટલીક વાર કેવું થાય, તમે આગ્રહ કર્યો હોય કે સ્વામી તમે આવજો ને આવજો, તો હવે તમે આગ્રહ કર્યો પણ ખબર હોય સંતને કે આ મારી સિચ્યુએશન આવી છે, તો પાછા તમે પાછા વધારે ભાવનાવાળો, ના ના હું ગુરુજીને કહું છું, હું ગુરુજીને કહું છું, પણ ત્યારે મારે સમજણ રાખવી પડે કે મારી જરૂરિયાત ત્યાં કરતાં અહીં વધારે છે, આ જગ્યાએ જવા કરતાં આ જગ્યાએ મારી જરૂરિયાત વધારે છે. તમે જો કહો તો પણ મારે તમને કહેવું પડે કે ના ગુરુજીને કહેવાની જરૂર નથી, અમારે જે પ્રકારે ગોઠવાશે એ પ્રમાણે ગોઠવશું, આની નામ સમજણ છે. નહીં તો હું તમને કહું ના ના તમે કહેજો જ, તો તમે તો ગુરુજીને કહો તો ગુરુજી કે આ વાંધો નહીં આલો બધાય, પણ પાછળથી કામ બગડે ત્યારે ગુરુજી કે તમને તો ખબર પડવી જોઈએ ને હું તો કહી દઉં, પણ તમને તો વિચાર હોવો જોઈએ ને, તમારે રજૂઆત તો કરવી જોઈએ ને. આમ હોય સમજણ બહુ જરૂરી છે, ભાવના હોવી જોઈએ. પાછું બહુ જ્ઞાન એટલું બધું જ્ઞાન હોય કે બિલકુલ ભાવના જ ના રાખે એવું નહીં, ભાવના તો હોવી જ જોઈએ પરંતુ દુરાગ્રહ ના હોવો જોઈએ. મુક્તાનંદ સ્વામીએ કીધું આપણે શ્રીહરિ પાસે જઈએ, તમારી જે ઈચ્છા હોય તે શ્રીહરિને કહીએ, પછી જેમ શ્રીહરિ કહે તેમ તમારે કરવું, પરંતુ તમારી ઈચ્છા તો આવી હોવી જોઈએ કે આપણે તો અરજ પ્રાર્થના કરીએ, આપણે તો અરજ પ્રાર્થના કરીએ, પણ પછી ગમતું તો સદાય શ્રીહરિનું જ કરવું છે. સ્વામી આ છેલ્લી દવા આપી દીધી જતા પહેલાં
કે તમારી ભાવના આવી હોવી જોઈએ કે અમારી અરજી કરવાનો અધિકાર છે પણ મરજીમાં રહેવાની અમારી ફરજ છે. અરજી કરવાનો અમને અધિકાર છે, ભગવાનના ભક્ત છીએ આપણે, ભગવાનના મુમુક્ષુ આત્માઓ છીએ, અરજી કરવાનો આપણો અધિકાર, અરજી કરીએ. પણ આપણી પાસે ફરજ એ કે છેવટે નાથ જે મરજી કરે એમાં મારે રહેવું છે. અને આપણે અરજ પ્રાર્થના કરીએ પણ પછી ગમતું તો સદાય શ્રી હરિનું જ કરવું છે, શ્રી હરિ જે કરે તેમાં આપનું હિત જ છે એમ માનનારાને કાંઈ કરવાનું રહેતું નથી. શ્રી હરિ જે જે અને જેટલું કરશે તે અને તેટલું સત્સંગના હિતમાં જ હશે. આવું બોલીને મુક્તાનંદ સ્વામીએ ભાઈ રામદાસજી પાસે, સ્વામી પાસે જઈને આ વાત કરી. પહેલાં સ્વામીએ બધી ભૂમિકા હરિભક્તોના માઇન્ડની બાંધી દીધી, પછી ભાઈ રામદાસજી સ્વામી પાસે ગયા. ભાઈ રામદાસજી સ્વામી પાસે ગયા અને ત્યાં જઈને વાત કરી ત્યારે ભાઈ રામદાસજી સ્વામીએ પણ મુક્તાનંદ સ્વામીની જેમ જ કહ્યું. સ્વામીએ એ જ વાત કરી, આપણે તો શ્રીહરિ કહે એમ જ કરવાનું હોય, કદાચ તે આપણી ઈચ્છાથી વિરુદ્ધ હોય તો પણ તેમાં સ્વપ્ને દુઃખ હશે નહીં. બે જગ્યાએથી દવા એ ખરખી જ મળી, અને બે જગ્યાએથી દવા એ ખરખી મળે એટલે હરિભગતનું માઇન્ડ સેટઅપ થઈ જ જાય. ગ્રહસ્થો ઘર સંસારમાં રહ્યા છે તેથી તેમને તો વિનયપૂર્વક કહેવાનો ધર્મ છે. જો ગ્રહસ્થ રોકાવાની તાન ન કરે તો વિવેક વિનાનો કહેવાય. એટલે તમારે રોકાવાની તાન અવશ્ય કરવી ભગવાનને, સાધુને, કે રોજ ચાર દિવસ નહીં એક મહિનો રોકાવ, તાન કરવાની, બાકી વિવેક વિનાના કહેવાય એવું કીધું છે. ઉપડો ઉપડો ત્યારે ઉપડો ઉપડો કે એમ નહીં, હજુ વધારે રોકાયો તો બહુ સારું હતું. અમને તો કાંઈ સંતોષ થયો જ નહીં કે તમે આવ્યા ને ગયા, હું એમાં અમને તો ચાર દિવસ તો કંઈ ખબર જ ના પડી. ખાલી કહેવા ખાતરે ના કહેવું પાછું, આમાંથી શીખીને વાસ્તવિક જીવથી ભાવનાથી કહેવું વિવેક વિનાનો કહેવાય. બાકી જો એવું ના કહે તો આ હરિચરણ સાગર એવું કહે છે વિવેક વિનાનો કહેવાય. ગ્રહસ્થ રોકાવાની તાન ન કરે, શાસ્ત્રો ખરા છે. તાન કરો તો કે બહુ હરખ ગયેલા છો, કાંઈ વિવેક નથી ને કાંઈ સમજણ નથી ને કાંઈ નથી ને, આટલું બધું તાન કરવાની હોય. અને જો તાન ના કરો તો શું કહે છે, વિવેક વિનાના છો. આનો અર્થ આને વિવેકથી ગ્રહણ કરવાનું, વિવેકથી એવી રીતે ગ્રહણ કરવાનું કે આપણો ભાવ તો એવો જ હોય કે અખંડ સંતો ઠાકોરજી આપણી ભેગા ને આપણા ઘરમાં રહે, આવો ભાવ હોય. એટલે ભાવના રજૂ કરવાની, છેવટે શક્ય ના બને તો રાજી રહેવાનું, આવી રીતે વિવેક રાખવાનો જ. પણ ભાવ તો કરવો જ જોઈએ કે તમે રોકાજો. આવા મહેમાન ફરીને ક્યારે આવે? આવું ગ્રહસ્થે ભગવાનને રાખવા માટેનો આગ્રહ કરવો જોઈએ, એને વિવેક કહેવાય. ભગવાન શ્રી હરિની જે સેવા થાય તે જ સાચું ફળ છે. ઘર મે રેને કો ફલ હે ઇતના, ઘરમાં રહ્યા છો એ બધાય વિચારજો ઘરમાં રહેવાનું ફળ શું છે. ઘર મે રેને કો ફલ હે ઇતના, હરિ સંત કી બને સેવા જીતના, જાગર સંત નહી મજમાના, જાગર સંત નહી મજમાના, હરિ કથા કીર્તન ન રહાના, હરિ કથા કીર્તન ન રહાના, તાગર વાસ કરત જમ આઈ, મસાન સમ કહે ઘર તાઈ, સંસાર દેહ આસક્તિ જીતની, સંત છોડાવે આઈ કે તીતની. ગ્રહસ્થાશ્રમમાં રહેવાનું એટલું જ ફળ છે. ગ્રહસ્થાશ્રમમાં રહેતા બધાય વિચારજો, આમાં ત્યાગાશ્રમમાં રહેવાનું એટલું ફળ ના આવ્યું. ગ્રહસ્થ આશ્રમમાં રહેવાનું એટલું જ ફળ છે જેટલી શ્રીહરિ અને સંતોની સેવા બની આવે. છોકરા પરણાવવા નહીં, એને મોટા કરવા નહીં, ગાડીઓને ઘર લેવાય નહીં, એ તો બધું કરવું પડે, તમારું ફરજમાં આવે છે એટલે. પરંતુ એનું ફળ શું, ગ્રહસ્થમાં રહેવાનું ફળ શું છે? ગ્રહસ્થ આશ્રમમાં ભગવાન અને સંતની સેવા બની આવે. જે ઘરમાં સંતોની મહેમાન ગતિ થતી ન હોય અને જે ઘરમાં ભગવાનની કથા કે કીર્તન થતા ન હોય
તે ઘરમાં તો જમદૂત આવીને નિવાસ કરે છે અને એ ઘર તો સ્મશાન જેવું ગણાય. એટલા માટે જ વર્ષમાં એક વખત ઠાકોરજી અને સંતોની પધરામણી થઈ જાય એવું આયોજન ક્યારેક ક્યારેક ગૃહસ્થાશ્રમના ભક્તોએ ગોઠવવું જોઈએ. એક વર્ષે નહીં તો બે વર્ષે જ્યારે જ્યારે શક્ય બને એક વખત પગલાં ઠાકોરજીના અને સંતોના આપણા ઘરમાં થઈ જવા જોઈએ. તે ઘરમાં તો જમદૂત આવીને નિવાસ કરે, તે ઘર તો સ્મશાન જેવું ગણાય. જીવને સંસારમાં અને દેહમાં જેટલી આસક્તિ હોય છે એ બધી સંતો આવીને છોડાવી દે છે. સંતો આવે એટલે સંતો સૌથી પહેલાં કામ શું કરે? કથા વાર્તા કરે. ઘરમાં રહે સંતો કાંઈ મેવા મીઠાઈ તો જમે નહીં. જે જમાડો એ થોડું ઘણું જમીન કથા વાર્તા અને સત્સંગ એ જ કરે. એટલે એની અંદરથી જીવને સત્સંગ થાય ને જગતમાંથી પ્રીતિ તૂટે, એને ભગવાનમાં હેત થાય. સંસારમાં રહેવાનું આટલું જ ફળ છે કે ભગવાનને સંતની સેવા થાય. એક સમયે શ્રીજી મહારાજ દાદાના દરબારગઢમાં લીમડા હેઠે ડોલિયા ઉપર ગાદી તકિયાને ખાઈને વિરાજમાન હતા. ગઢાડીના આંબા શેઠ આવ્યા, બહુ પ્રેમી હતા ને, રોજ દાંતન લઈને મહારાજ માટે આવતા. એ ઢોલિયો, તળાઈ, ઓછાળ, તકિયો, ગોદડું, ગાલ મસૂરી અને ઓશિકા આ બધો સામાન લઈને આવ્યા. કોઈ માણસ પાસે ઉપાડાવીને લઈને આવ્યા. શ્રીજી મહારાજને દંડવટ કરીને પગે લાગીને બધો સામાન અર્પણ કર્યો. ત્યારે મહારાજે કહ્યું, આંબા શેઠ આ શું લાવ્યા? ત્યારે શેઠે કહ્યું, અમારા ગામમાં લાઈ થઈ. લાઈ થઈ એટલે આગ લાગી અમારા ગામમાં, તેમાંથી આટલું માંડ માંડ બચ્યું છે, તે ઉપડાવી લાવ્યો છું. એટલે મહારાજ કે, એમ થયું તમારા ગામમાં આગ લાગી? ત્યારે બીજા માણસો કે, મહારાજ આગ તો થયેલ નથી, આજે સંક્રાંતિનો દિવસ છે, તે આપ સર્વ અવતારના અવતારી પુરુષોત્તમ ભગવાન છો માટે આપને જેટલું અર્પણ કર્યું તે જ રહ્યું, જગતમાં તો બધું બળ્યા જેવું જ છે. આંબા શેઠની સમજણ જો, ગ્રહસ્થાશ્રમમાં હતા એની સમજણ કેવી? મકર સંક્રાંતિ હમણાં 14મી જાન્યુઆરી આવે છે તો કે છે કે આ આજે સંક્રાંતિનો દિવસ છે એટલે હું દાન કરવા આવ્યો છું. દાન કરવા માટે, કારણ કે બાકી તો જગતની અંદર છે બધું બળેલું જ છે. એક સમયે ફરીવાર આંબો શેઠ ખજૂરનું ગાડું ભરીને એકાદશીના દિવસે ગઢપુર આવ્યા. દાદા ખાચરના દરબારમાં લીમડા હેઠે ગાડું છોડ્યું અને મહારાજ પાસે જઈને પગે લાગ્યા. ત્યારે મહારાજે પૂછ્યું, આંબા શેઠ શું લાવ્યા? ત્યારે શેઠ કે, ખજૂર લાવ્યો છું, કેમ કે મારા ગામમાં કોઈ ગ્રાહક ન મળે અને ખજૂર ખપતો નથી. અહીં ગ્રાહક ઘણા છે. કંઈ ગ્રાહક નહીં મળતા હોય? મળતા હતા, પણ એમ હતું કે આ ખજૂર ભગવાનને સાધુને અર્થે વપરાય માટે અહીં ખજૂર ખપી જશે એમ જાણીને ખજૂર અહીં લાવ્યો છું. આંબા શેઠે બધો ખજૂર બધા સંત હરિજનોને આપી દીધો. પછી શ્રીજી મહારાજ બોલ્યા, આંબા શેઠ તમને ગ્રાહક ઘણા મળ્યા? ત્યારે શેઠ કહે, આવા ગ્રાહક અમને ક્યાંથી મળે? આ ગ્રાહક તો અક્ષરધામ આપે એવા છે. આવા રાજીથી આ ગ્રહસ્થાસનમાં રહેવાનું ફળ કે જેનાથી ભગવાન અને ભગવાનના સંતની સેવા થાય. એકવાર મારા દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ ઉત્તરાદે મુખારંદે વિરાજમાન હતા. માગસર માસ હતો, તેવામાં આત્માનંદ સ્વામી પીઠવડીએ ગયા અને વાત કરી કે મહારાજને તાપવા માટે બળતણ ગઢડે પહોંચાડો તો ઠીક. બળતણય નહોતું ગઢપુરમાં ઠંડીમાં. તે સાંભળીને ભગો અને મૂળો બે ટ્વિન્સ હતા, બેયના ફેસ સરખા હતા. મહારાજે વચનાવતમાં કીધું, આ ભગવાન મૂળો બે હરખા છે, બે હરખા દેખાય છે, પણ જાજો સમય જો ભેગા રહો તો ખબર પડે તે આ તે આવો જ છે. એ ઓળખીએ કે ટ્વિન્સને. તો ભગવાન મૂળો બે ભાઈઓ હતા. તે બે ભાઈ ઘરમાં ગયા અને ત્યાંથી ખેરના લાકડા બે ભર ભરીને ઘેર લાવ્યા. સુથાર પાસે ફળાવીને નાના કટકા કરાવ્યા, બે ગાળા ભરીને ગઢડે આવ્યા, લીમતરુ નીચે ગાળા છોડ્યા. મહારાજ કે, આ શું લાવ્યા? ભગવાન મૂળો કે, મહારાજ તમારે તાપવાસાળું બળતણ લાવ્યા. ત્યારે મહારાજ કે, તમને કોને કહ્યું? ત્યારે કે, અમારે ગામ આત્માનંદ સ્વામી આવ્યા હતા, એને વાત કરી તેથી અમે લાવ્યા. ત્યારે મહારાજ બહુ રાજી થયા અને બોલ્યા, આ બળતણ તો સોનાના લાટા કરતાં પણ અધિક છે. એમ કહીને ગાળામાંથી લાકડા ઉતરાવ્યા. પછી મહારાજે બ્રહ્મચારીને કહ્યું, આ બળદ વાસ્તે ઘી ગોળ કોઠારી પાસે અપાવજો, ભગાને મૂળાને વાડું કરાવજો, નિત્ય અમારા થાળની પ્રસાદી જમાડજો. બે ચાર દિવસ રોકાઈને મહારાજને પગે લાગીને ચાલ્યા. ત્યારે મહારાજ આત્માનંદ સ્વામીને કે, હવે કોઈને લાકડાનું કહેશો નહીં, નહીં તો ઘણા લાકડા આવશે. ભગવાનના ભક્તો સેવા કરવા માટે તત્પર જ હોય ને. અમારે અહીં ઘણી વખત એવું થાય છે, કેટલીક વસ્તુ અમે મગાવી હોય ને કોઈ સાથે, એટલે સેટરડે લઈને આવ્યા હોય ઓલા, એટલે ઓલા વિચારે શું મગાવ્યું સંતોએ, તો કે સંતોએ સૂકી દ્રાક્ષ મગાવી છે.
હમણાં ઓલા સ્વામી પલાળીને ઔષધ તરીકે લે છે, આ થાય છે. એટલે અમારે બીજું વીક થાય ને તો ઉપર ઢગલો થઈ જાય એ વસ્તુનો. કોઈક વખત એવું થાય કે અમે કીધું હોય કે આ વસ્તુ છે તો લઈ આવજો, તો એક હરિભગત લઈને આવ્યો એટલે બીજા એને દેખતા હોય એટલે પૂછે કે શું લાવ્યા, તો કે આ લાવ્યા, કેમ સંતોએ મગાવ્યું હતું એમ, હા. એટલે એ જાય એટલે એ જોવે એટલે એ લઈ આવે. તમારે ઘણીક વખત તો એટલું બધું થઈ જાય, હવે બહુ સારું થઈ ગયું છે. બાકી વચ્ચે પરવર 20-25 પાઉન્ડ થઈ ગયા હતા, નીચે સુધારવા આપ્યા. મેં કીધું નીચે સત્સંગમાં શાક કરવું જોશે. એટલે એવું થઈ જાય કે બધાને એવી ભાવના હોય કે ભાઈ ભગવાનને સાધુના ઉપયોગમાં આવે. પછી કહેવું પડે કે તમારે પૂછીને લાવવું, ફોન કરી દેવો અમને પહેલાં કે આ લાવીએ કે ના લાવીએ. કારણ કે જે લાવો એ અહીં ઢગલો પડ્યો હોય, જે નથી જરૂર એ ના લાવે તો એટલો ખર્ચો ઠાકોરજીને ઓછો થાય. કારણ કે તમે ભલે રૂપિયા ખર્ચતા હો પણ તમારી પાસે રૂપિયા તો આખરે ઠાકોરજીના જ છે ને. એટલા 5 રૂપિયા જ્યાં ભગવાનને જરૂર હોય ત્યાં વપરાય તો એ વધારે સારું થાય. આંબાના દેવસી લુવાર હતા, શ્રીજી મહારાજ એમને દર્શન આપતા. દેવસી ભગત એવા સ્થિતિવાળા હતા, મહારાજના દર્શન એમને જ્યારે સંકલ્પ કરે ત્યારે થતા. 1916 અંદર, એટલે મહારાજ ધામમાં સીધા આવી ગયા પછી, 1916 સૌ હરિભક્તોએ મળીને મંદિર કરવાનો મનસૂબો કર્યો. આંબા ગામમાં ચણવાનો આરંભ કરીને મંદિર થોડા દિવસમાં પૂરું કર્યું. મંદિર માળવાનું હતું તેથી દેવસી ભક્તે ગામના હરિજનોને કહ્યું કે હવે આ મંદિરને માળણ જોશે તેનું કેમ કરશું, છત નાખવા માટે કેમ કરશું. ત્યાર બધાએ કે અમારે તો હાલમાં ત્રેવડ નથી, અમારી હવે સ્થિતિની પરિસ્થિતિ પૂરી થઈ ગઈ છે, હવે મંદિર અધૂરું. દેવસી ભગતે પોતાના ઘરમાં જેટલું ઘરેનું હતું એ વેચીને 700 રૂપિયા કર્યા. 700 રૂપિયા એને વિચાર્યું કે આ મંદિર જો પૂરું થશે તો ગામમાં બધાએ ભગવાન ભજશે, અને આના વાટે જો અટકશે તો ભગવાન ભજવા ભેગા થાય નહીં. બધું સોનું વેચી દીધું અને 700 રૂપિયા લીધા. એનું માળણ ભાવનગરથી લાવીને મંદિર માળીને પૂરું કર્યું. સાધુને તેડાવીને મૂર્તિ પધરાવી, સંતોને જમાડ્યા અને ધોતિયા ઓઢાડ્યા. એ વખતે દેવસી ભગતના ઘરમાં ઘરેના નામે વાડી પણ નહોતી, રૂપિયા નામે એક દોકડો પણ ન રહ્યો, એવા નિર્ધન થઈ ગયા. આ ગ્રહસ્થાશ્રમમાં રહેવાનું ફળ ભગવાનને ભગવાનના સંતને અર્થે વપરાવું, કોને આ ફળની ખબર પડે? આવા કેટલા નીકળે? લાખમાં એક નીકળે કે જેને આવી ભાવના જન્મે. ઓલા સ્વામી હતા વ્રજાનંદ સ્વામીને મંદિર બાંધતા હતા અને નડિયા ખૂટી ગયા તે વીરા ભગતને ખબર પડી, ઘરના નડિયા લઈને ત્યાં નાખી દીધા. બોલો, એને ગ્રહસ્થાશ્રમમાં રહેવાના ફળને જાણ્યું કહેવાય કે ગ્રહસ્થાશ્રમમાં રહેવાનું ફળ શું છે? આ જ ફળ છે કે ભગવાનને ભગવાનના સંતના ઉપયોગમાં આવી જઈએ. આજે કેટલાય ભક્તો એવા છે કે જેને પોતાનું સર્વસ્વ ભગવાન ભગવાનના સંતને આ સત્સંગને અર્થે કરી રાખ્યું છે, તન મન ધન બધું અર્પણ કર્યું છે. જે ગામમાં લેવા જાય તો પડી તેલ પણ કોઈ આપે નહીં, એટલા નિર્ધન થઈ ગયા. ગામમાં પડી તેલ લેવા જાય ને તો કોઈ ઉધાર આપે નહીં. કેમ ભગવાનમાં શ્રદ્ધા રેખો તો સાધુમાં કેવી રીતે શ્રદ્ધા રહે? આટલી સેવા કરી અને તેલ ના આપે કોઈ ગામમાં? આવી દશા આવી જાય તો ભગવાન હું? આટલું મોટું મંદિર કર્યું, લોકો મેના નહીં મારતા? આટલું મોટું મંદિર કર્યું બધાએ રૂપિયા દઈ દીધા તો ભગવાને તમારા સામે જોયું તો નહીં? આવા મેના નહીં મારતા હોય? ભગવાન માટે જે કરે એને વિઘન આવવું જ ના જોઈએ ને? પાઇપો ફરોત થવી જ ના જોઈએ ને? આપણે ભગવાન માટે બધું કરીએ તો આપણી પાઇપો કેમ ફરોત થાય? આખી દુનિયાની ના થાય ને આપણી જ થાય? અરે આપણી શું ભગવાનના મંદિરની થાય, ભગવાનના પોતાના ઘરની થાય ને? આજે અહીંયા આગળ કંઈક ફરોત થઈ ગયો ને એ પાઇપો ફાટી હોય, આપણે કહે ના ના મંદિરના બેઝમેન્ટમાં પાણી ક્યાંથી ભરાય? અરે મંદિરના બેઝમેન્ટમાં ભરાય, બધું જ થાય. આ લોક છે ત્યાં બધું આવવાનું. સૂળીનું કાંટે મટતું હોય, સૂળીનું કાંટે, મોટી સૂળી આવવાની હોય ને તો કાંટે મટી જાય. ભગવાનના દર્શને જાય તો કશું થાય નહીં, ભગવાનના દર્શને ગાડી બગડે. સાધુની ગાડી બગડે તો આપણી તો બગડે જ ને, ગાડી બગડે, બધું બહુ થાય. આ લોકનું જેટલું વિઘન છે બધું આવવાનું જ છે, પણ સૂળીનું કાંટે મટે. આવવાની હોય સૂળી એ કાંટાથી ભગવાન મટાડી દે, આટલી વાત નક્કી. આને તેલ ના મળ્યું, આખા ગામમાં પડી તેલ ના મળે. એવા સમયમાં એના દીકરાના લગ્ન આવ્યા. એક તો ઉપાધિ હોય ને એમાં પાછી મોટી ઉપાધિ, દીકરાના લગ્ન આવ્યા તે વધાવ્યા. પણ રૂપિયા 500 હોય ત્યારે દીકરો પરણીને ઘેર આવે. એ વખતે ગામના માણસો નાતીલા ઠેકડી કરવા માંડ્યા,
હમણાં એના દીકરાની વહુને લખી દેશે, રૂપિયા ક્યાંથી કાઢશે? એવા સમયમાં રાત્રિએ શ્રીજી મહારાજે દર્શન દીધા અને કહ્યું, તમે કાંઈ ફિકર રાખશો નહીં, રૂપિયા લઈને તે વખતે અમે આવશું. તમે સૌની સાથે ગોળ પાપડીને ગાંઠિયા જમતા આવો, તમે અમારે અર્થે બહુ કર્યું છે. જેને જેનો આશરો એને એની લાજ, જેને ભગવાનને ભગવાનના સંતને સત્સંગને અર્પણ કરી રાખ્યું છે ને, ભગવાન એની બધેથી ચિંતા કરે છે. અને આવા અનુભવ અમને જાજા થતા હોય, કારણ કે અમારી પાસે જેવા કેસ આવતા હોય ને, આ પ્રકારના કેસનો રિપોર્ટ જ અમારી પાસે આવતો હોય, ત્યારે લાગે કે આનું ભગવાન બધું હાંકે છે અને આખી જિંદગી પોતાની ચિંતા કરવાવાળો છે ને, એનું કાંઈ ગાડું હાંકે નહીં ભગવાન. પણ જે ભગવાનના માથે મૂકીને ભગવાનને અર્થે પોતાનું કરી રાખે છે, એના ગાડા ભગવાન હાંકે છે. પછી જાનને તૈયાર કરીને ચાલ્યા તે ગામ અમરેલી જાન ગઈ ને સામયું થયું ને જાનને ઉતારો દીધો. પછી સાંજે સૌને જમાડ્યા, ત્યાર પછી વર તોરણ માંડવે આવ્યો ત્યારે વેવાઈ કે માંડવો પહેલાં ચૂકવો. વેવાઈ માથા ભારે હશે, પહેલાં માંડવો ચૂકવો કે એટલે પહેલાં રૂપિયા મૂકો ખર્ચના. એમ વાત કરે છે ત્યારે શ્રીજી મહારાજ વાણિયાનું રૂપ ધરીને જગન્નાથીના લુગડા ખખડતા પહેરેલા છે એવા થકા રૂપિયાની ફાંટ ભરીને આવ્યા અને રૂપિયા પારખવા સારું ગામનો સોની આવ્યો તે કહે, આવા રૂપિયા તો મેં ક્યાંય ભાડ્યા નથી. ત્યારે દેવસિંહ ભગત કે, એ રૂપિયા તો અમારે જૂનાગઢના પુરુષોત્તમ શેઠની પેઢીના છે. આ તો પુરુષોત્તમ શેઠની પેઢીના છે, આવા રૂપિયા ક્યાંથી મળે? એ વખતે મહારાજે ભક્તને કહ્યું, તમારે રૂપિયા જોઈએ તેટલા લઈ લેજો, પછી નહીં મળે. ત્યારે ભક્તે રૂપિયા 500 લીધા. પછી મહારાજ અંતરધ્યાન થઈ ગયા ત્યારે ત્યાંના લોક શેઠને ગોતવા માંડ્યા પણ ક્યાંય હાથ આવ્યા નહીં. પણ આ ગ્રહસ્થ આશ્રમમાં રહેલા ભક્તોએ કેવું ભગવાનને અર્થે સત્સંગને અર્થે કર્યું તો એની લાજ ભગવાને રાખી છે. આજ દિવસ સુધી ભગવાન ભજવાવાળાની લાજ ગઈ નથી, હરિને ભજતા કોઈની લાજ ગઈ એવું નરસિંહ મહેતા કે હજુ જાણ્યું નથી. કોઈ દી જાય નહીં. ભગવાનને સંતને અર્થે ના સત્સંગને અર્થે કરે ને, એના કોઠાર ભગવાન ભરેલા જ રાખે. તમે જો જે ભગવાનના ભક્તો દસમો ભાગ પોતાનો ચોખ્ખો કાઢે છે, એને જીવનમાં આર્થિક વ્યવહારનું દુઃખ નથી આવતું. ભલે એ એપાર્ટમેન્ટમાં રહેતો હોય, ભલે એ ઝૂંપડામાં રહેતો હોય, પણ દસમો ભાગ ચોખ્ખો કાઢે છે શિક્ષાપતિ પ્રમાણે, એને આર્થિક વ્યવહારનો પ્રોબ્લેમ કોઈ દી નથી આવતો. જેને આર્થિક વ્યવહારના પ્રોબ્લેમ આવે છે, એ બધાય પોતાના જીવનમાં ઊંડા ઉતરીને જોશે તો એને દેખાશે કે મારા દસમા ભાગની અંદર હું ક્યાંક ચોરી કરું છું. મારો દસમો વીસમો ભાગ છે એમાં જેટલી હું ચોરી કરું છું એટલું જ મારે આર્થિક વ્યવહારનું દુઃખ આવે છે. જે દસમા વીસમા ભાગની અંદર ભગવાનની ચોરી કરતો નથી એને આર્થિક વ્યવહારનું દુઃખ કોઈ દિવસ આવે નહીં. સ્વામિનારાયણ ભગવાન એના જમાન છે, ભગવાન સ્વામિનારાયણની એની ગેરંટી છે કે એનો વ્યવહાર મારે હાંકવો. અને મોટે ભાગના આર્થિક વ્યવહારના જ્યારે જ્યારે પ્રોબ્લેમ આવ્યા છે એની અંદર ઊંડા ઉતરવાનું થાય તો અત્યાર સુધીમાં સંતોના હાથમાં જાજા ભાગના કોક એવા હોય છે કે જે વ્યવહારનો વિચાર્યા વિના ગમે એમ કરતા હોય એને ક્યારેક દુઃખ આવી જાય. આડે ધડ બધી ડોટો મૂકતો હોય ને આડે ધડ કૂદકો લગાવે કે આજે 1000 કમાવું છું એની જગ્યાએ 1,00,000 આવતા કેમ થઈ જાય, એટલો સ્પીડમાં દોડતો હોય તો આવી જાય. એ પણ મહારાજની શિક્ષાપતિની આજ્ઞા લોપાય છે, વ્યવહાર કાર્ય વિચારીને કરવું, ધર્મ કાર્ય તત્કાળ કરવું પણ વ્યવહાર કાર્ય વિચારીને કરવું, એમાંય આજ્ઞા લોપાય છે એટલે દુઃખ આવે છે. પણ એવી એને કરીને દુઃખ આવતું હોય ને, એવા 100માંથી 2-3 જ કેસ હોય છે આર્થિક વ્યવહારના દુઃખવાળા. સત્તાનું કેસ એવા હોય છે કે જે ભગવાનનો દસમો ને વીસમો ભાગ ચોખ્ખો કાઢતા નથી. સત્તાનું કેસ આવા હોય છે, એકદમ એક્યુરેટ એની અંદર રહો કે તમારી જે આવક છે એ આવકને તમે ગવર્મેન્ટનો ટેક્સ ભરતા હો, બિઝનેસ કરતા હો ને એમાંથી ટેક્સ ભરતા હો, એ ભર્યા પછી તમારે વાપરવા માટે આવતી રકમનો ચોખ્ખો દસમો વીસમો કાઢો. તમારી સ્થિતિ જો સારી છે તો દસમો ભાગ નીકળી જ જવો જોઈએ, તમારી સ્થિતિ નથી સારી તો વીસમો ભાગ તો નીકળી જ જવો પડે. ભગવાને 20માંથી ઓછું નથી કીધું, 100-5 રૂપિયા નીકળી જ જવા પડે. 100-10 કાઢો ભગવાનની દસમો ભાગ થયો, 100-5 કાઢો ભગવાનને વીસમા ભાગની આજ્ઞા, પણ 100-5 એ નીકળી જાય તો આર્થિક વ્યવહારમાં કોઈ બી પ્રોબ્લેમ ના થાય. એનો વ્યવહાર ભગવાન હાંકે જ. અને 5 રૂપિયામાં આપણા કોઈ બંગલા ના બની જાય, પણ એ 5 રૂપિયા જો ભગવાનના ઘરમાં આવી ગયા ને, એ ટેક્સ જો ભગવાનનો ઘરમાં આવી ગયો તો એ ઘરને ચોક્કસ ક્યાંક કલર ઉખાડી નાખે, એ વાત નક્કી છે. એટલે કેટલાક ભગવાનના ભક્તો એટલા બધા સાવધાન હોય છે, એટલા બધા સાવધાન હોય છે કે એનો ભાગ કાઢવાની અંદર એટલા બધા હોય કે એનો પોતાનો પગાર આવતો હોય ને તો એમાંથી તો કાઢી જ નાખે. પણ માની લો કે બીજો કોઈ નાનો મોટો બિઝનેસ કરતા હોય, ક્યાંક બીજામાં રોકાણ કરતા હોય, ઘણા ભક્તો શેર બજારમાં રોકાણ કરતા હોય,
તો એમાંથી કમાણી કરીને ટેક્સ કાપીને એમાંથી જે વધે ને એનોય દસમો ભાગ કાઢે, વીસમો ભાગ કાઢે, આવક છે. અરે કેટલાક ભક્તો તો એવા છે કે અહીં છે ઇન્ડિયામાં એની ખેતીની આવક થતી હોય, ખેતીની આવક, ઇન્ડિયામાં ખેતર છે અને ત્યાં ખેતીની આવક થતી હોય તો ત્યાં ઇન્ડિયાની અંદર એ ત્યાંથી દસમો ભાગ ભગવાનને અર્પણ કરે છે ખેતીની આવકમાંથી. એ તો રહે છે વિદેશમાં, પણ એને ત્યાં આગળ કોઈને ભાગે ખેતી આપી છે અને એને ત્યાં 50,000 રૂપિયા ખેતી ના આવ્યા તેમાંથી 5,000 રૂપિયા ભગવાનને અર્પણ કરી દેવાના. આ તો ભગવાનનો કાયદો છે. ગૃહસ્થ આશ્રમમાં અહીં તો એવું કહે છે, ઘર મેં રહેને કો ફલ હે ઇતના, હરી સંત કી બને સેવા જીતના. ભલે આપણે સર્વસ્વ અર્પણ ના કરીએ પણ કમસે કમ ગૃહસ્થ આશ્રમના ભક્તએ આ એક બાબતમાં તો સાવધાની રાખવી જ કે દસમો ને વીસમો ભાગ એ તો પોતાના ઘરમાં રહેવા જ ના દેવો. અને એ દસમો વીસમો ભાગ કાઢો એને ના કોઈ તમે ગરીબને અર્થે વાપરશો, એક દસમા વીસમા ભાગને તમે તમારી જાતે ગરીબને અર્થે ના વાપરશો, કોઈ વિદ્યાર્થી માટે ના વાપરશો, સંતને ધોત્યા અર્થે ના વાપરશો, એ દસમો વીસમો ભાગ ભગવાનને જ અર્પણ કરો. એ ભગવાનને જ અર્પણ કરવા માટે છે. એમાંથી તમે ગરીબની સેવા નથી કરી શકતા, એમાંથી તમે કોઈ સંતને ધોત્યા નથી ઓઢાડી શકતા, એમાંથી તમે થાળ પણ નથી કરી શકતા, એને તમે કોઈ યજમાન નથી રહી શકતા એ રકમથી. એ રકમ ફક્ત ટેક્સ છે, ટેક્સ, ઓનલી ટેક્સ. ટેક્સ ભરી જ દેવાનો હોય, ગવર્મેન્ટને ટેક્સ ભર દો તો ગવર્મેન્ટ એવું કે તમે અમને સહાય કરી, એમ તમે અમને સહાય કરી એવું ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપે, તમે અમને આટલું દાન કર્યું એવું સર્ટિફિકેટ આપે છે. ના, ટેક્સ છે એ તો ભરવો જ પડે. એમ ટેક્સ છે ભગવાનનો, એને ભરવો પડે. એના પછીથી ધોતિયું ઓઢાડાય તો ઓઢાડો, એના પછી બર્થડેનો થાળ અપાય તો આપો, એના પછી તમારાથી કોઈ જગ્યાએ યજમાનની સેવા થતી હોય તો કરો, પણ ભગવાનના ટેક્સમાંથી કાંઈ તમારું નામ ના ચડાવશો. ટેક્સ તો ટેક્સ છે, કાઢી નાખો, એ નીકળી જ ગયું, એમાં તમારું નામ ના મૂકશો. એટલું તો ગૃહસ્થ આશ્રમમાં રહેલા ભગવાનના ભક્તોએ એટલી ઠાકોરજીનો ટેક્સ ભરવાની સેવા એટલી તો કરી જ દેવી જોઈએ, એમાં કોઈ જગ્યાએ ચોરી ન કરવી જોઈએ. ઘરમાં જમદૂત આવીને નિવાસ કરે તે ઘર તો સ્મશાન જેવું ગણાય. જીવને સંસારમાં ને દેહમાં જેટલી આસક્તિ હોય છે એ બધી સંતો આવીને છોડાવી દે છે. સંતોમાં એવો ગુણ રહ્યો છે કે તેઓ જીવને શ્રીહરિના સ્વરૂપમાં ચાઈને આસક્તિ કરાવે છે. સંતો આવે એટલે પહેલાંને પ્રીતિ તોડાવી જ દે, ના કરવું એ બધું કરાવે, ભજન નથી કરવું, ભગત રજા લઈને ભજન કરો, સાધુ આવે થોડું બે દી તો હારે રહો એમ કરીને કરાવે. કોઈક સેવા આપશે કે આ સેવા કરજો, એ સેવા કરી તે શું આસક્તિ તોડાવી, આમ આસક્તિ ના તૂટે એવી હોય ધનમાંથી. પણ ભગવાનના સાધુ કે આ જો ભગવાનનું આ સોનાનું સિંહાસન કરવું છે ને તો સોનાના સિંહાસનમાં થોડી સેવા આપો, સોનું ભેગું કરીને રૂપિયા ભેગા કરીને શું કરશો, તો આને એમ થાય હવે સાધુએ કીધું ચાલો થોડોક ઓછો ખર્ચો કરીને, ઘરનો ખર્ચો કરીને આપણે સોનાના સિંહાસનમાં રૂપિયા મૂકીએ, તો એને એની અંદર મૂક્યા તેને આસક્તિ એટલી તૂટી જ છે, છૂટી જ છે, કારણ કે ભગવાનને અર્થે થયું. કોઈ પણ સેવા આપણને શરીરથી સેવા કરાવે, આપણને ધનથી સેવા કરાવે, આપણને કોઈ બીજી રીતે કે તમે આટલા વચનાઓ વાંચજો તમને પૂછીશું તો એ પ્રકારથી આપણને બીજે ટાઈમ ઓછો મળે એટલે એટલી આસક્તિ ઘટાડે. અનેક પ્રકારથી સંતો ઉપાય કરીને જીવને ભગવાનમાં જોડતા હોય છે. સ્વરૂપમાં ચાઈને આસક્તિ કરાવે જે સંત થઈને પણ ભગવાનમાં હેત કરાવે નહીં અને ગ્રામ્ય વાર્તામાં વિષયની વાતોમાં ચિત્ત લગાવી દેતા હોય તો તેવા સંતને સેવવા નહીં, તેમને તો પોતાના ઘેરથી રજા દઈ દેવી. ઘરમાં ભૂલથી આવી ગયા હોય ને આવા કે જે ગ્રામ્ય વાર્તા જ કરતા હોય, જે રાત ને દિવસ આપણને વિષયની વાતો કરતા હોય, ભગવાનની વાતો ના કરતા હોય, ભગવાનમાં ના ચોંટાડતા હોય, તો એવા સાધુને ઘરમાંથી રજા દઈ દેવી મહારાજની આજ્ઞા છે, રજા દઈ દેવી. આપણે તો ભાગશાળી છે, આપણને એવું નથી મળ્યું, પણ જેને મળ્યું હોય ને પછી પેલું મળે ને એ બધા એના અનુભવ હોય કે આવું મળ્યું હતું ને આવી વાતો થતી ને આમ બેસતા. અરે કેટલાય કશો ઘરની અંદર ભગવાનના સંત આવે, બીજી કોઈ સત્સંગ સંબંધી વાત ના હોય, પીઝા તૈયાર હોય તમારા, તમારો થાળ તૈયાર હોય, પૂરી ભજીયા રસ ડાઇનિંગ ટેબલ પર તમારી ભેગા જમવાનો, ક્યાં દીકરા દીકરીઓ પરણાયા ને શું કરવું ને કેમ છે ને કેટલા બિઝનેસો છે ને કેટલું આ છે, રાત પડી હોઈ જાઓ ને હવારમાં મૂકી જાઓ, બસ કામ પૂરું થઈ ગયું, આટલો સત્સંગ હોય. મહારાજ કહે છે ગ્રામ્ય વાર્તા જ્યાં હોય, વિષયમાં ચોંટાડે એવા હોય એવા ના હોય, ભગવાનનો સાધુ તો ભગવાનમાં ચોંટાડે, ભગવાનનો સાધુ તો ભગવાનને ગમે એવા આપણને બનાવે. જે ભગવાનને ગમે એવા બનાવે એનો જ સંગ થાય, જે ભગવાનને ગમે એવા ન બનાવે એનો સંગ ન થાય. શ્રીજી મહારાજ લોયાના છઠ્ઠામાં કહે છે
મુક્તાનંદ સ્વામી જેવો લોક વ્યવહારે મોટેરો હોય પણ આપણને રોકે ટોકે નહીં, આપણને કલ્યાણના માર્ગે ચલાવે નહીં, તો એનો સંગ ના કરવો. અને ભલે મુક્તાનંદ સ્વામી જેવો લોક વ્યવહારે મોટેરો ન હોય પણ આપણને રોકે ટોકે, આપણને કલ્યાણની વાત બતાવે, આપણને મોક્ષના માર્ગમાં ચલાવે એવા સાધુનો મન કર્મ વચન સંગ કરવો. સાધુને ઓળખવાની બહુ મોટી આ એક જ ચાવી છે. આ ભગવાનનો સાધુ સાચો છે, મને સાચું મળ્યું છે, એની એક જ મોટા મોટું આ સાધુની વાતે કરીને, આ સાધુના દર્શને કરીને, આ સાધુના સમાગમે કરીને મારો આત્માનું મંથન થાય છે. જો થાય છે આ ઓકે છે. એને ઘરમાં રાખો, એને ઘરમાં એટલે હૃદયમાં રાખો, હૃદયથી એનું સેવન કરો, હૃદયથી જીવ જોડો એની ભેગા. અને આ જ સીધું મીટર છે, જેની ભેગા રહેવાથી આપણી વૃત્તિઓ ભગવાનમાં ચોંટતી હોય તો ગામમાં ફરતી થઈ જાય. ભગવાનમાં ચોંટવાની વૃત્તિઓ આપણી હોય પણ એનો સંગ કરો તો ગામમાં ફરતી થઈ જાય એવી દશા થાય, એનો સંગ ના કરવો. સંગને તો ઓળખવો. આપણને મહારાજે રૂડો સંગ દીધો છે પણ એની કિંમત પણ સમજવી, જેનાથી એ સંગ છૂટે નહીં. સંત ભગવાનમાં હેત કરાવે એવા સંત પારખી લેવા જોઈએ. ગૃહસ્થ આશ્રમની પાછી આ ફરજ છે, કેવા સાધુની સેવા કરવી એ પારખવું જોઈએ, ઓળખવા જોઈએ. જેને મળવે માન્યું કલ્યાણ એને જોવા ઘડી ઘડી ખાતા પીતા જોતા જનાશરે આશય એના અંતરનો, એને જોયા કરવા પડે. આખી જિંદગી નહીં જોવાના, બે પાંચ વખત, દસ વખત, પચાસ વખત બાજુમાં રહીને જોઈ લેવું, જોઈને પછી ઓળખીને જીવને જડી દેવો. એ જ્ઞાન આખી જિંદગી જતી રહે છે, પારખા લેવામાં જ જિંદગી જતી રહી. હવે જિંદગી પૂરી થઈ ગઈ તો હવે પછી સેવશે ક્યારે, આખી જિંદગી જતી રહી પારખા લેવામાં. તમે હરિભક્તો શ્રીહરિને હાથ જોડીને કહો ચાલો અમે તમારી સાથે આવીએ. હજુ તો મહારાજ સુધી પહોંચ્યા જ નથી, રામદાસ સ્વામી જોડે જ આટલી બધી વાતો થઈ. પછી કહેવું એ તમારો ધર્મ છે સ્વામી, કે આપણે જઈને શ્રીહરિને વાત સંભળાવીએ. પછી મુક્તાનંદ સ્વામીને સાથે લઈને ભાઈ રામદાસજી સ્વામી દરબારની સાથે ચાલ્યા. પરમ નિપુણ આવા શ્રીહરિની આગળ દરબારે હાથ જોડીને વાત કહી, હે હરે, આપ અહીંયા ક્યારેક જ પધારો છો, ક્યારેક થોડું વધારે રોકાતા નથી. હવે અહીંયા એમ ના કીધું કે તમે ટકતા નથી, પેલું તો હેતમાન ભાવેશ ભાવાવેશમાં હતા ને, એટલે મુક્તાનંદ સ્વામી આગળ બોલી ગયા કે ટકતા નથી. તો મહારાજને એમ ના કીધું કે તમે ટકતા નથી, પછી એને વિવેકની ભાષા વાપરવી પડે કે મહારાજ ક્યારેક તમે થોડું વધારે રોકાતા નથી. કેવી ભાષા બદલાઈ ગઈ જોઈ, આગળ શું કીધું, ટકતા નથી, અને હવે સુધરી ગયા. આ ગામને ઘરબાર વગેરે બધું અમે આપને સમર્પણ કરી દીધું છે. આપમાં અમને જેવી પ્રીતિ છે ને તેવી પ્રીતિ દુનિયામાં કોઈની સાથે નથી, અને જેમાં જેને પ્રીતિ થઈ હોય તેને જ તે ઈચ્છે છે. અમે આપને શરણે થયા છીએ. આજે કેટલા આપણા લોયાધામ પરિવારના ભક્તો એવા છે જેને ઘેર કોઈ કંકોરતી જ નથી આવતી, બોલો, એને કોઈ સંબંધિત નથી રહ્યું, એવી દશા થઈ ગઈ છે. એને કોઈ સંબંધિત નથી, કોઈ સંબંધી નહીં, કોઈની કંકોત્રી આવે નહીં. હમણાં જ લાલજી ભગત જ્યોર્જા ભેગા થયા, મને કે કોઈ કાકા કે માસી ખબર નહીં, જોયા નથી કે મેં તો, એના છોકરાના લગ્ન કેલિફોર્નિયા છે, તે મને કે કંકોત્રી લખીએ પણ આવવાના હોય તો. મેં કીધું કે અમારે ચાર દિવસ હોય ને તો જમવાનો જ પ્રોબ્લેમ થાય, એટલે દૂર તો અમારે નહીં હોય પણ આ બાજુ આવો તો આપણે ભેગા થશું. તો કે ભાઈ તમારા છોકરાના લગ્નમાં કોણ આવશે, ઓલા સંબંધીઓ એમ કે ને તમારા દીકરા દીકરીઓના લગ્નમાં કોણ આવશે. આ કે અમારે તો સત્સંગની બહુ મોટી નાચ છે, બધા આવશે. અને એવા તો કેટલા પરિવારો છે, કેટલા પરિવારો જેને સત્સંગનો સંબંધ, ભગવાનને સાધુના સંબંધને લીધે કોઈ સંબંધ ના રહ્યો, કોઈ સંબંધ ના રહ્યો. પેલા કુસંગી હોય, કુસંગી કરવા માગે એ કેવી રીતે થવાય, એટલે જગતની કે સંસારીની એટલી મોહબત તો ના જ જોઈએ ભગવાનને સાધુ છૂટે. કારણ કે ગૃહસ્થ આશ્રમમાં રહેવાનું ફળ તો ભગવાનને સંતની સેવા જ છે, એમ શ્રીજી મહારાજ કહે છે. હવે એ જ છે તો એનાથી પ્રધાન બીજું થાય જ નહીં, એનાથી પ્રધાન બીજું થવા જાય તો એને છોડવું જ પડે, તો જ આ પ્રધાન રહે. આને પ્રધાન રાખો, આ પ્રધાન રાખતા જેનો સંબંધ રહે એનો રાખો, અને આ ગૌણ થાય એવો કોઈનો સંબંધ આપણે રાખવો નથી. કારણ કે ગ્રહસ્થાશ્રમમાં રહેવાનું ફળ જ આ છે, બીજું કોઈ ફળ જ નથી. અને નાત તો મળી જશે, છોકરાને છોકરીઓની જાન જોડવી હશે તો બહુ મોટો પરિવાર છે, મળી જાય. કેટલાય કર્યા છે ને કેટલાયને મળી જ ગયું છે, આખો પરિવાર ભેગો થઈ જાય. શ્રીજી મહારાજની આ જ રીત હતી. આમે કુસંગીઓ આવે એ આવીને ડુંગળી લસણ ગોતે, બીજા બોટલો ગોતે ને બીજું ગોતે, એના કરતાં ભગવાનના સત્સંગી આવે એ સારું. આપમાં અમને જેવી પ્રીતિ છે તેવી પ્રીતિ દુનિયામાં કોઈની સાથે નથી. ઘણા ભગવાનના ભક્તો એવા છે, ભગવાનના હરિભગત છે પણ એના દીકરા દીકરીઓના લગ્ન હોય, એને ઘેર કંઈક પ્રસંગો હોય
તો ડુંગળી લસણવાળું જમવાનું રાખવું પડે છે, હરિભગતને રાખવું પડે છે. અમને સમાચાર પણ મળે કે આને ડુંગળી લસણવાળું જમવાનું અમને ઘેર અલગ ટેબલ રાખવું પડ્યું હતું. ક્યાં કેટલાકના સમાચાર મળે કે એમને એક બાજુ પર બોટલ રાખવા પડ્યા હતા, ત્યારે ચોક્કસ અમને શરમ આવે કે ભગવાનનો ભગત હોય, કદાચ કથા વાર્તા સાંભળતો હોય, ના સાંભળતો હોય, પણ ભગવાનનો ભગત હોય ને એને ઘેર પ્રસંગ હોય ને એને ડુંગળી લસણ જગતની મોહબતના કારણે રાખવું પડે, એને જગતના મોહબતના કારણે ક્યાંક દારૂનો બોટલ રાખવો પડે, એનો અર્થ જ એ થયો કે આપણે સત્સંગને પ્રધાન ન રાખી શક્યા. પછી આપણે ગમે તે કહીએ, દીકરા દીકરીઓને આ પ્રેશર હતું, ઓલું પ્રેશર હતું, એ બધું પ્રેશર બરાબર છે, તો એ પ્રેશર હોય તો આપણે પણ એને પ્રેશર આપી શકીએ છીએ કે તારા પ્રસંગમાં હું નહીં, તો પછી તું તારી રીતે કરી શકીશ. એટલું પ્રેશર તો આપણે સત્સંગની દ્રષ્ટિએ એને આપી શકવા જોઈએ, તો જ સત્સંગ આપણે કર્યો કહેવાય, એની મોહબતની અંદર આપણે ખેંચાઈ જઈએ. અને ભગવાન સ્વામિનારાયણના ભગતને ત્યાં પ્રસંગ હોય, અને જે ભગવાન સ્વામિનારાયણનો કહેવાતો હોય ને એને ઘેર પ્રસંગ હોય ને એના પ્રસંગની અંદર ડુંગળી લસણની ડીશોનું ટેબલ જુદું રાખવું પડે, એના પ્રસંગની અંદર દારૂના બોટલના ટેબલો જુદા રાખવા પડે, ધિક્કાર છે. એના કરતાં પ્રસંગ ન કરવો જોઈએ, પ્રસંગ છોડી દેવો જોઈએ. કાં તો એ પ્રસંગમાં જવાનું પોતાના ઘરનું હોય ને તોય છોડી દેવો જોઈએ, તોય છોડી દેવો જોઈએ. એમાં દીકરાની દીકરીની પણ મોહબત ન રાખવી જોઈએ, ન રાખવી જોઈએ. આટલું તો કલ્યાણના માર્ગે ચાલવાવાળાને હોવું જોઈએ. તમને થાય કે સ્વામી તમે તો સાધુ થઈ ગયા, તમને શું ખબર પડે લાગણીની, તમને શું ખબર પડે સંસારની, ના, સંસારની લાગણીને અમે સારી રીતે સમજીએ છીએ, જાણીએ છીએ શું હોવી જોઈએ, પણ એવી લાગણી ન હોવી જોઈએ કે જેમાંથી સ્વામિનારાયણનું નામ બગડે, એવી લાગણી ન હોવી જોઈએ કે સત્સંગની ઉપર કલંક લાગે, એવી લાગણી ન હોવી જોઈએ. એવી લાગણી કોઈની નહીં. આપણને અધિકાર નથી કે આપણે ભગવાન સ્વામિનારાયણનું નામ બગાડીએ. આપણને મહારાજે કંઠી આપી, આપણને આ દિવ્ય સત્સંગ આપ્યો, એનો અર્થ એ નથી કે ભગવાન સ્વામીને આપણી ઉપર આ દયા કરી અને આપણે એવું કાર્ય કરીએ કે જેનાથી કોઈ શું કહેશે, આ સ્વામિનારાયણનો હતો ને એને ઘેર લગ્ન હતું ને એની અંદર, આમ તો આ લોકો કે ડુંગળી લસણ ખાઈ ને એને ત્યાં ટેબલ હતા, આ સાધુઓની બાજુમાં ફરે ને સાધુઓનું કે એને ઘેર આવું હતું. લોકો કોનું નામ બગાડે? ભગવાનનું અને સાધુનું નામ બગાડે, લોક એનું નામ બગાડે છે, અને એના નામ બગાડવાના નિમિત્ત આપણે બનીએ એવું ન થવું પડે. એની માટે એટલો પક્ષ, એટલી સુરવીરતા, એટલી દ્રઢતા કલ્યાણ માટે બહુ પાક્કી આપણે રાખવી પડે. મહારાજનું નામ આપણાથી વધે ના તો કાંઈ નહીં, પણ મહારાજનું નામ ઘટે ના એની તકેદારી રાખવી પડે, સમજાવવું પડે. પછી મુક્તાનંદ સ્વામીને સાથે લઈને ભાઈ રામદાસજી સ્વામી દરબારની સાથે ચાલ્યા. પરમ નિપુણાવા શ્રીહરિની આગળ દરબારે હાથ જોડીને વાત કરી, મહારાજને બધી વાત કરી. તમારામાં જેવી પ્રીતિ છે અમને કોઈ સાથે નથી, જેમાં જેને પ્રીતિ થઈ હોય તેને જ તે ઈચ્છે છે. અમે આપને શરણે થયા છીએ એટલે આપને અહીંયા રોકવા ઈચ્છીએ છીએ. જે આપને રાખવા ઈચ્છે છે તેના ઘરે આપે રહેવું જોઈએ. થોડા પાવરમાં આવી ગયા પાછા. રહેવું જોઈએ, આ પાછું છે ને પેલું આવી ગયું જે આગળ હતું ને વાક્ય અટકતા નથી, એ ભાવ પાછો આવી ગયો. મહારાજ તમને કોઈ ભાવ હોય ને તો તમારે રહેવું જોઈએ અહીં આગળ. અમે આપણે વધારે કહી શકતા નથી, અમે શું કરીએ, નાના માણસ છીએ, જાજુ ના કહી શકીએ, પણ તમારે સમજવું જોઈએ. આપ જેમ કહેશો તેમ અમે કરશું, તેમાં પાછો પગ કરશું નહીં. ત્યારે મુક્તાનંદ સ્વામી અને ભાઈ રામદાસજીએ કહ્યું કે આ હરિભક્તો ઘણા અનમૂલા છે. મહારાજ બહુ મોંઘા હરિભક્તો છે, જેનો જેવો ભાવ હોય તે પૂરો કરવો જોઈએ. બંને સંતોએ પણ હરિભક્તોની ફેવરમાં કીધું, પણ સમજણમાં તો બધાને શું પડ્યું છે, મહારાજ જે નિર્ણય કરે એ માન્ય રાખવાનો છે. જેનો આ તો હરિભક્તોને એમ લાગે કે અમારી ફેવરમાં સંતો છે, બાકી સંતો પાછા ન્યા કે મહારાજ આપણે જેવો તમારો વિચાર, એવું ના કીધું. આગળ સમજાવી દીધું ખરું હરિભક્તોને, પણ અહીં તો હરિભક્તોની ફેવરમાં જ કીધું. જેનો જેટલો સત્સંગ હોય ત્યાં તમે એક બે કે ત્રણ વાર વિચરણ કરી આવ્યા છો, ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું અમે આ સરદારમાં ત્રણ વાર આવ્યા છીએ. ભગવાનભાઈ બધી ગણતરી પાકી હતી. સંતોએ આમ ધીરે રહીને એક મમરો મૂક્યો કે મહારાજ તમે બે ત્રણ વાર જ્યાં જ્યાં છે ત્યાં જઈ આવ્યા છો, અહીં બહુ ઓછું આવો છો. મહારાજ કંઈ ત્રણ વાર આવ્યા છે, અમે સંતોને કહી દીધું. ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું અમે આ સરદારમાં ત્રણ વાર આવ્યા છીએ, ગઢપુર પ્રદેશમાં અમે ત્રણ વાર આવ્યા છીએ, શ્રીનગરમાં બે વખત ગયા છીએ, સોરઠમાં એક જ વાર ફર્યા છીએ, કચ્છ દેશમાં એક વાર ગયા છીએ, વિસનગર એક વાર ફરી આવ્યા છીએ, સિદ્ધપુર જવું હતું પણ સમય મળ્યો નહીં, વડતાલ પ્રદેશમાં એક જ વાર ફર્યા છીએ, સુરતને વડોદરા જવું છે પણ તે બંને શહેર દૂર રહી ગયા છે. જ્યારે દેશકાળ અનુકૂળ હોય છે ત્યારે ત્યાં જવાનું થાય છે. હરિભક્તોને અમારે વિશે ભક્તિભાવ તો ઘણો જ છે પણ અમે પહોંચી વળતા નથી.
આવી રીતે મહારાજે પાછો વિવેકથી ઉત્તર આપ્યો, એટલે ઓલા લોકો આમ થોડો ઉત્તર મળી ગયો કે મહારાજ રહેવાના. જ્યારે હરિભક્તો પરસ્પર મળતા હોય છે ત્યારે તેઓ ઘણા રાજી થતા હોય છે, અને જ્યારે સંતો મળે છે ત્યારે તો અપાર આનંદ થતો હોય છે. તેઓ કહે પાર આવતો નથી, હમણાં કંટકી જવાના છે, અમે ટેનેસી જવાના છે. કંટકી એક જ હરિભગતને ફોન કર્યો કે અમે આવવાના છે, ના છે ત્યાં તો સામેથી ત્યાંથી હરિભક્તોને ફોન આવવા માંડે, સ્વામી ક્યારે આવો છો, શું અહીંયા આગળ જે જરૂર હોય એ કહેજો. બાકી લગભગ એવું હોય કે અમે જવાના હોય ને તો મને એવો અનુભવ છે કે માની લો અમે જે જગ્યાએ જવાને અમે એક હરિભગતને કહી દે કે અમે આવવાના જ, પછી એ બધાને જણાવી દે, તો બીજા પાંચ શું આશા રાખતા હોય કે અમને ફોન નથી આવ્યો સ્વામીનો, એવી આશા રાખે. આવું થાય ઘણી વખત, પણ એમ ના વિચારે કે ઓલા ભગતે મેસેજ આપી દીધો તો અમને આવી જ ગયો છે ને ફોન. ઘણી વખત એમ થાય કે આટલી હમજણની કચાસ કહેવાય, આટલી કથા વાર્તા સાંભળ્યા પછી જો આટલી સમજણ નહીં કે એક જણને કહી દીધું, એને કહી દીધું પતિ, અમે આટલા સાધુ થયા હોય તોય અમને કોઈ હરિભગત કે એક પાર્ષદ આવીને એમ કે ગુરુજી આટલા સમાચાર મોકલ્યા છે, તો અમને કોઈ દાડો એવો સંકલ્પ નથી થતો ગુરુજી અમને કેમ ફોન ના કર્યો અને આ ભગતને કેમ કહી દીધું, કે આ હરિભગતને કેમ કીધું કે આવું સ્વામીને કહી દેજો કે આટલા મેસેજ આપી દેજો. જેને આપ્યા એને, મેસેજ તો સ્વામીનો છે ને. ઘણી વખત એવું થાય દેશ પરદેશમાં ફરવાનું થાય, 25 હરિભગત એક એરિયામાં રહેતા હોય, તો આજે કેનેડામાં 10 હરિભગત રહેતા હોય કે જ્યોર્જિયામાં 25 હરિભગત રહેતા હોય, આપણા શિકાગોમાં 20 રહેતા હોય, જ્યાં જ્યાં જેટલા ફેમિલી હોય તો એક હરિભગતને કહી દીધું કાર્યકર્તા હોય એને કે આમ છે. કાર્યકર્તા બીજા પાંચ હોય ને, પણ એકને કીધું અને એકે મેસેજ પાસ કર્યો કે સંતો 20 તારીખે આવવાના છે, તો બધાએ રાજી થઈ જવું જોઈએ. પણ ઘણી વખત એવું થાય ગણ કે પણ મને ફોન ના આવ્યો સ્વામી ક્યારે આવવાના છે, આ તો કથા વાર્તાથી ઘડેલાને હવે વાંધો નથી આવતો, નહીં તો પહેલાં તો એવું થતું કે એ જાણી જોઈને બે દિવસ પછી આવે, એ એરિયામાં તમે ગયા હો તો બે દી પછી આવે એ સભામાં, અને બે દી પછી આવીને કે તમે ક્યારે આવવાના હતા મને તો સમાચાર જ નથી મળ્યા. ઓલા ભગત કે મેં તો આ મેસેજ પાસ કરેલો છે, જો બધાને મળી ગયો છે, ફોન કર્યા હતા, ઉપાડ્યા નહોતા તમે, આ મેસેજ આપી દીધો છે. ઓલાને ખોટો પાડી દે કે ઓલાએ મેસેજ નહોતો આપ્યો, એવું જેને કાર્ય કરતા હોય ને એને ખોટો પાડી દે. આવું થાય, આવી ભાવના નહીં સારી. ભાવના તો એ સારી છે, આપણને દુનિયાના છેડેથી ખબર પડે કે અહીં સાધુ આવવાના છે, આપણે સામેથી કોન્ટેક કરી લઈએ સ્વામીનો. અને મને કંટકીવાળાનું બહુ ગમ્યું કે ખાલી મેં એકને જ વાત કરી હતી તો મને લગભગ 15 જણના ફોન આવી ગયા ઉપરા ઉપરી, સ્વામી તમે આવવાના છે, સમાચાર મળી ગયા છે, સંતો આવે છે, અહીંયા આપણે આયોજન જે કરવાને અમારી જ્યાં જ્યાં જરૂરિયાત પડે ત્યાં તમે કહેજો, આ ભગતને કહી દેજો કે અમારે જરૂર હોય તે સેવા આપી દે. સંતો રાજી થાય કે જેને અમારે ફોન નથી કરવો પડ્યો, અમારા આવવાના સમાચાર મળતાની સાથે એને અમને ફોન કર્યો છે. બાકી કદાચ ફોન ના કરે અને સમાચાર મળ્યા ને એ રાજી રહીને એની રીતે જે સેવા આપવાની એ આપે તોય સારું. પણ જ્યારે કોઈ વ્યક્તિને એવું થાય છે કે મને ફોન નથી કર્યો, મને સમાચાર જ નથી મળ્યા, એ જ વાતની જ્યારે અમને ખબર પડે ને ત્યારે અમને ભારો ભાર દુઃખ થાય. ને એમાં જે રોજ કથા સાંભળતો હોય, જે વર્ષોથી સત્સંગમાં હોય, જેને કલ્યાણના માર્ગે ચાલવાની ને ભગવાન સુધી પહોંચવાની ખેવ ના હોય, એવાને જ્યારે એવો પ્રશ્ન થાય ને ત્યારે તો ઓશિકાના અંદર મોઢું નાખીને રોવું આવે કે આને સમજણ કેદી આવશે, આને સમજણ કેદી આવશે, આ સત્સંગની અંદર શું સમજ્યો છે, એને સત્સંગ આટલા વર્ષોથી કર્યો કે આટલી કથા સાંભળી બધી જ ગાર્બેજમાં કંઈક શું આવું લાગે. આપણે માન માટે સત્સંગ નહીં, એક નાના બાળકને પણ સંતોએ જણાવી દીધું હોય ને અને એના દ્વારા સમાચાર મળે ને તો આપણે સામેથી કોન્ટેક કરીને જાણી લઈએ શું પ્રોગ્રામ છે, કેમ છે, શું છે. પણ ગુણબુદ્ધિવાળો સત્સંગ હોય તો ઘણી વખત સત્સંગમાંથી ઉલડી પણ જાય અને ઉડી પણ જાય, આવું પણ અમે જોયું છે. કારણ કે ફરતા હોઈએ ને સત્સંગમાં વિચરણ કરવાનું થાય એટલે ખબર તો પડે જ ને, આટલા બધા વચ્ચે કામ કરવાનું થાય ને એટલે અમારા માનસ બહુ ઘડાઈ ગયા હોય, બધી રીતે ઘડાઈ ગયા હોય અને બધા પ્રમાણપત્રો દેખાતા હોય કે આનું આમ જ થવાનું છે. હજુ કેટલીક જગ્યાઓએ હજુ એવું છે, દેશ વિદેશોમાં જ્યાં જ્યાં જે હજુ એવું છે કે એને અસંતોષ જ રહે. એટલે અમારે સૌથી પહેલાં લિસ્ટ એ કરવાનું, આને તો ફોન કરવો જ પડશે તમારે, આને જો નહીં કરો ને તો આને અસંતોષ રહેશે. એની પર રાજીપો કહેવાય, જેને તમારે યાદ કરીને ફોન કરવો જ પડે, એટલા માટે કે એને સત્સંગમાં ટકાવી રાખવો છે એના માટે કરવો પડે, એની ઉપર અંતરનો રાજીપો કહેવાય ખરો. ભલે કદાચ સંતોએ હાચવી લીધું પણ એ તો ઝાકળની જેમ કોક દિવસ કોક હાચવાવાળો નહીં હોય ને. મહારાજ વચનાવદમાં કે નભ્યો જાય છે પણ જેથી કોઈ હાચવાવાળો નહીં હોય ને તેથી ઉડી જવાનો, એનો સત્સંગ પણ નહીં રહે.
માટે સત્સંગ બહુ પાકો કરવો, મજબૂત કરવો, કલ્યાણને અર્થે કરવો. ગઠપુર પ્રદેશમાં મહારાજ કે અમે ફર્યા, જ્યારે દેશકાળ અનુકૂળ હોય ત્યારે ત્યાં જવાનું થાય. હરિભક્તોને અમારા વિશે ભક્તિભાવ ઘણો છે, પણ અમે પહોંચી વળતા નથી. જ્યારે હરિભક્તો પરસ્પર મળે ત્યારે આનંદ થાય. હરિભક્તોને સંતોના ઉપર જે હેત છે તેને લીધે જ આનંદ થાય છે, તે તો અમારા સંબંધને કારણે છે. પણ જ્યારે અમે સ્વયં આવીએ ત્યારના સુખની તો વાત જ શી કેવી. એકલો આનંદ, આનંદને આનંદ જ અનુભવાય. મહારાજ કે જ્યારે ભક્તોને સંતો ભેગા થાય તોય આનંદ થાય, તો અમે આવીએ ત્યારે તો આનંદ અનુભવાય. અમે સૌની ભાવનાને જાણીએ છીએ. હરિભક્તોને અમારી ઉપર જેટલો ભાવ છે તેટલો જ ભાવ અમને પણ તે ભક્તો ઉપર છે, એમ દ્રઢ ઠરાવ કરી સમજી રાખવું. જેને સત્સંગમાં જેટલો ભાવ હોય તેને તેટલા ભોગ સુખ મળે છે, અને જેને સત્સંગનો જેટલો અભાવ હોય તેટલો તેને સુખમાં ફરક રહે છે. જેટલો ભાવ મંદ હોય તેટલી શ્રદ્ધા પણ મંદ હોય છે. તેથી ફળ અને પાંદડા વિનાના વૃક્ષની જેમ તે હૃદયમાં આનંદ પણ ન રહે. મહારાજ કે જેટલો ભાવ હોય એટલો આનંદ થાય, આવી વાત મહારાજ કરે છે. હજુ રહેવાનો કે નહીં રહેવાનો નિર્ણય મહારાજે આપ્યો નથી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતમૃત સાગરના ષષ્ઠપુરમાં દરબાર તોંગાજીએ શ્રીહરિને સરદારમાં રોકાવા વિનંતી કરી, એ નામે 43મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જે. ઓઢે પ્રભુ સકળ મુનિ કેશામ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ.